હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર। તો આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો। તો રીંગણના ઓળા બનાવવા માટે મેં લીધા છે મોટી સાઈઝના 2 રીંગણ, મીઠું સ્વાદ અનુસાર, કાંદો ઝીણો સમારેલો, લાલ મરચું, લસણની ચટણી, ધાણા જીરું, તેલ, હળદર। રીંગણના ઓળો બનાવવા માટે મેં રીંગણને આવી રીતે સ્ટવ પર શેકવા મૂકી દીધું છે। આવી રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું અને રીંગણને શેકી લઈશું। તો રીંગણ શેકાઈ ગયા બાદ હવે આપણે તેની છાલ ઉતારી લઈશું। રીંગણની છાલ ઉતાર્યા બાદ આપણે હવે રીંગણને ચમચાથી આવી રીતે સ્મેશ કરી દઈશું। એક પેનમાં મેં તેલ ગરમ કરી લીધું છે, એમાં મેં હિંગ, લસણની ચટણી, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટા, કાંદા ટમેટા નાખ્યા બાદ આપણે મિક્સ કરી લેશું। હવે નાખીશું એમાં મરચું, હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક। બધું મિક્સ કર્યા બાદ આપણે સ્મેશ કરેલા રીંગણ હવે આમાં એડ કરીશું। હેલો ફ્રેન્ડ્સ, જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો। તો મિત્રો જોઈ શકો છો હવે આપણો રીંગણનો ઓળો રેડી છે।